હવે 33 જિલ્લાની 99 ખબરો પર કરીશું નજર. સૌથી પહેલા વાત વડોદરાની. વડોદરાના નંદેસરી જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક કંપની દ્વારા ગેસ છોડવામાં આવતા લોકો માટે મુસીબત ઉભી થઈ. લોકોને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી, સાથે સાથે આંખોમાં પણ બળતરા થવા લાગી. અલિદ્રા ફાર્મા કેસ. કંપની દ્વારા ગેસ છોડવામાં આવ્યો હતો. ગેસને કારણે કંપની આસપાસ ધૂંધળું વાતાવરણ સર્જાઈ ગયું. તો આ મામલે જીપીસીબીના અધિકારીઓ કંપની સામે પગલાં લેવાના બદલે આખાડા કાન કરતા હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. પાટણના રવદ લોટેશ્વર ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ગાબડું પડ્યું છે. 10 ફૂટ જેટલું ગાબડું પડતા 25 વીઘા વાવેતરમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે 15 વીઘા ઘઉં અને 10 વીઘા કપાસના પાકને નુકસાન થયું છે. ડિસ્ટ્રિક્ટ કેનાલમાં થયેલી હલકી ગુણવત્તાના કામને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કેનાલમાં સમારકામ કરાયા વગર પાણી છોડાતા ગાબડું પડ્યું છે. શંકરસિંહ વાઘેલાના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલા અરવલ્લીના મેઘરજ પહોંચ્યા, જેને લઈને તર્ક વિતર્ક શરૂ થયા છે. અરવલ્લીના જૂના કાર્યકરો સાથે મહેન્દ્રસિંહ વાઘેલાએ બેઠક યોજી હતી. વાંસદાના મહારાજા દિગ્વીરેન્દ્રજી સોલંકીનું 93 વર્ષની જેફ વયે નિધન થયું છે. તેમની અંતિમયાત્રા વાંસદા પેલેસથી નીકળી. તેમની અંતિમયાત્રામાં અનેક રાજકીય નેતાઓ ઉપસ્થિત રહ્યા. ગણપત વસાવા, રમણ પાટકર તેમજ અનેક રાજકીય આગેવાનો અને ધારાસભ્યો મહારાજાને અંતિમ વિદાય આપવા માટે હાજર રહ્યા હતા. આ દુઃખદ પ્રસંગે પોલીસ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. તો રાજાના માનમાં વાંસદાનગર બંધ રાખવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે 562 જેટલા રજવાડાઓને ભેગા કરવામાં આવ્યા હતા. તે સમયે 10 જૂન 1948ના રોજ દિગ્વીરેન્દ્રસિંહજીએ સહી કરી હતી. મુખ્યપ્રધાન વિજય રૂપાણીની અધ્યક્ષતામાં આજે સરકારની કેબિનેટ બેઠક મળશે, જેમાં વધુ 13 તાલુકાના છતગ્રસ્ત જાહેર કરવા અંગે ચર્ચા કરવામાં આવશે. જેમાં જસદણ સહિત 13 તાલુકાના છતગ્રસ્ત જાહેર કરવામાં આવી શકે છે. કેબિનેટની બેઠકમાં શિયાળુ પાક માટે સિંચાઈના પાણીની આવશ્યકતા પર પણ ચર્ચા કરવામાં આવશે. તો મગફળીના ટેકાના ભાવે ખરીદી પર પણ સમીક્ષા કરાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી પાલીતાણામાં જૈન સાધ્વીજી સર્વદયાજી મહારાજને પારણ કરાવવા માટે પાલીતાણા પહોંચ્યા. સાધ્વીજીએ ગુણરત્ન સંવત્સર તપ કરેલું છે. ગુણરત્ન સંવત્સર તપમાં 480 દિવસમાંથી 407 દિવસના ઉપવાસ અને 73 દિવસનું બિયાસણાનું તપ કર્યું છે. તો સાધ્વીજીને પારણા કરાવવા પહોંચેલા મુખ્યપ્રધાન વિજય રૂપાણીનું સ્થાનિક અગ્રણીઓએ સ્વાગત કર્યું હતું. સુરેન્દ્રનગરના સાયલામાં સીએચસીમાં નોકરી કરતી એક યુવતીની હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ. યુવતી પોતાના ઉમાપર ગામથી સાયલા કારમાં જઈ રહી હતી. તે દરમિયાન કેટલાક શખ્સોએ ચાલુ કારમાં તેની છેડતી કરી અને વિભત્સ માંગણી કરી, પરંતુ યુવતી તેમના તાબે ન થતા આરોપીઓ યુવતીને માર માર્યો અને તેને કારમાંથી નીચે પછાડી, જેમાં ગંભીર ઇજા થતા યુવતીનું મોત થયું. સાયલા પોલીસે વાટાવચ્છ ગામના શાંતુકાચી નામના શખ્સ સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. વિનય શાહ સામે વધુ એક ફરિયાદ શહેરના નિકોલ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. અમિત વ્યાસ નામના વ્યક્તિએ ફરિયાદ નોંધાવી છે. આઈટી એક્ટ અને છેતરપિંડીની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. અમિત શાહે વિનય શાહ અને મુકેશ સોની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મેમ્બરશીપ પેટે રૂપિયા મેળવી કરારનો સમય પૂરો નહીં કરી છેતરપિંડી કરી છે. નિકોલ પોલીસ પણ હવે આ તપાસમાં ઝંપલાવશે. લોકોને પૈસા કમાવાની લાલચ આપીને કરોડોનું ફુલેકું ફેરવનાર વિનય શાહ અને તેની પત્ની હાલ ફરાર છે. ત્યારે આ સમગ્ર ઘટના પર હવે સરકાર પણ નજર રાખી રહી છે, કારણ કે આ સમગ્ર મામલે ગૃહપ્રધાને અમદાવાદ સીટી પાસેથી રિપોર્ટ માંગ્યો છે. 1 વર્ષમાં નાણાં ડબલ કરવાની લાલચ આપીને લોકોને ઠગનાર વિનય શાહ પર સકંજો કસાઈ રહ્યો છે, કારણ કે વિનય શાહે વાયરલ કરેલા લેટરનું વોટ્સએપ ચેટ સામે આવ્યું છે. વોટ્સએપ ચેટમાં હકીકત સામે આવી છે કે વિનય શાહે જ લેટર વાયરલ કર્યો હતો. વિનય શાહે આર્ચર કંપનીના ગ્રુપમાં જ આ લેટર વાયરલ કર્યો હતો. અમદાવાદના 260 કરોડ રૂપિયાના કૌભાંડ મામલે જેસીપી જેકે ભટ્ટે આરોપ ફગાવ્યા છે અને વિનય શાહ વિરુદ્ધ બદનક્ષીની ફરિયાદ નોંધાવી છે.
અમદાવાદમાં 250 કરોડથી વધુ રૂપિયાના કૌભાંડ મામલે ભાજપના નેતાના પુત્ર સ્વપ્નિલ રાજપૂતે પોતાના પર લાગેલા આરોપ ફગાવ્યા અને સાથે જ કહ્યું વિનય શાહ પાસે હું 50 લાખ રૂપિયા માંગું છું. તેણે કહ્યું 50 લાખ રૂપિયા મેં વિનય શાહને વ્યાજે આપ્યા હતા. વિનય શાહ દ્વારા કરવામાં આવેલા 260 કરોડના કૌભાંડના તાર જામનગર પહોંચ્યા છે. જામનગરમાં પણ શાહે અંદાજે 700 લોકો સાથે છેતરપિંડી કરી હોવાની માહિતી મળી છે. એકને ડબલ કરી આપવાની લાલચે જામનગરમાં આશરે 1 કરોડનું ફૂલેકું ફેરવાયું હોવાની માહિતી હાલ સામે આવી રહી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાના વેપારીને અજાણ્યા 2 શખ્સોએ ગોળી મારીને હત્યા કરી રૂપિયા ભરેલી બેગ લઈને ફરાર થઈ ગયા છે. ફાયરિંગનો અવાજ સાંભળીને આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને ઇજાગ્રસ્ત વેપારીને હોસ્પિટલ ખસેડાયા જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું. સુરતમાં ગોપીપુરા વિસ્તારમાં જૈન સાધ્વી સાથે થયેલી છેડતીના મામલા અથવા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અક્ષય રાઠોડ જૈન ઉપાશ્રયની પાસે જ રહે છે અને તે જૈન દેરાસરમાં ચોરી કરવા માટે ગયો હતો. પોતે ખરીદેલી બાઇકનો હપ્તો ભરવા માટે અક્ષય સાધ્વીની રૂપિયા ભરેલી થેલી શોધવા માટે ઉપાશ્રયમાં ઘૂસ્યો હતો. જે સમયે સાધ્વીના પગને અડી જતા સાધ્વી જાગી ગયા હતા. જે બાદ સાધ્વીએ બૂમાબૂમ કરતા અક્ષય ભાગી ગયો ત્યારે આ મામલામાં પોલીસે અક્ષય રાઠોડની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના વાજ ગામમાં 2 જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. 2 સમાજના લોકો વચ્ચેની અથડામણમાં પથ્થરમારો થયો હતો. પથ્થરમારો થતાં 5થી વધુ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. અથડામણને કારણે ગામમાં પોલીસ કાફલો ખડકી દેવાયો છે. બનાસકાંઠામાં આવેલા અમરગઢની જેથી પંચાયતના ખાતામાં પડેલા નાણાં રાજસ્થાનના ઈસમે ઉપાડી લીધા છે. અમરગઢ પોલીસે રાજસ્થાનના બાલી ગામથી આરોપી હરીશ મોહનલાલને ઝડપી પાડ્યો છે. દિવાળીના એક દિવસ પહેલા જેતી ગ્રામ પંચાયતની ચેકબુક ગુમ થઈ હતી. આરોપી હરીશે ચેકબુક ગુમ કરી ચેક ભરીને 10 લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. જેતી ગ્રામ પંચાયતના તલાટીએ રાજસ્થાનના ઈસમ સામે ફરિયાદ નોંધાવતા અમીરગઢ પોલીસે ફરિયાદના આધારે તપાસ કરી આરોપીને ઝડપી પાડ્યો છે. અરવલ્લીના ભિલોડામાં વેપારીની ગોળી મારીને હત્યા કરાઈ. શાંતિનગર વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે વેપારી પર ફાયરિંગ કર્યું હતું, જેમાં વેપારીનું મોત થયું હતું. વેપારીના ઘર નજીક જ આ ઘટના બની હતી. સાધુના વેશમાં શૈતાનનો વધુ એક કિસ્સો ગીર સોમનાથમાં સામે આવ્યો છે. પ્રખ્યાત પ્રાચી તીર્થમાં આવેલા માધવરાયના મહંત સામે બળાત્કાર ગુજાર્યાની ફરિયાદ કરવામાં આવી છે. એક પરણિતાને પ્રેમજાળમાં ફસાવીને તેની સાથે બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ થઈ છે. પરણિતાએ કરેલી ફરિયાદ મુજબ મહંતે લગ્ન કરવાની લાલચ આપી હતી, જે બાદ તેણે તેના પતિ સાથે છૂટાછેડા લઈ લીધા. પરંતુ આરોપી મહંતે લગ્ન કરવાને બદલે બળાત્કાર ગુજારી લગ્નનો ઇનકાર કરી દીધો હતો, જે બાદ પીડિતાએ ફરી તેના પૂર્વ પતિનો સંપર્ક સાધ્યો અને ઘટનાના 5 મહિના બાદ સૌએ મળીને પોલીસ ફરિયાદ કરી. ફરિયાદના 10 દિવસ સુધી તો પોલીસ મહંતને શોધી ન શકી. આખરે સંકટ વધતું દેખાતા આરોપી મહંત સામેથી પોલીસ મથકમાં હાજર થતા પોલીસે તેની અટકાયત કરી હતી. સુરતમાં અંધશ્રદ્ધાની આગમાં વધુ એક વ્યક્તિનો જીવ હોમાયો, જેમાં પત્નીએ 5 સંતાનો સાથે મળી પતિને મોતને ઘાટ ઉતારી દીધો. પત્નીએ પહેલા તે વ્યક્તિને કંકુવાળું પાણી પીવડાવ્યું અને ત્યારબાદ તેની છાતી પર કૂદકા મારતા પતિનું ઘટનાસ્થળે જ મોત થયું હતું. આ મામલે પોલીસે 6 લોકોની અટકાયત કરી છે. તાપીના કાચીસ્કુવામાં અંધશ્રદ્ધાએ એક યુવાનનો જીવ લઈ લીધો છે. શરીરે ધ્રુજારી આવતા યુવાનને મહિલા માતાજી બનીને વિધિ કરતા ઢોંગી પાસે લઈ જવામાં આવી હતી, જ્યાં મહિલાએ 5 જેટલી ડાકણ યુવાનના શરીરમાં હોવાનું કહી વિધિ કરી હતી. યુવાનની સ્થિતિ લથડતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ 101 દ્વારા જ યુવાનને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. યુવાનના પરિવારજનોને આ અંગેનું ભાન થતા ઉચ્છલ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પણ ફરિયાદના આધારે મહિલા અને તેના સાગરિત વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણાના એનઆરઆઈ દંપતી પર અમેરિકામાં ફાયરિંગ થવાની ઘટના સામે આવી છે. અમેરિકાના જ્યોર્જિયાના અલ્બની સિટીમાં અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં મહિલાનું મોત નીપજ્યું હતું. મૃતક મહિલાનું નામ ધર્મિષ્ઠા ભરતકુમાર પટેલ હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે યુવતી મહેસાણાના ડાંગરવાની હોવાનું સામે આવ્યું છે. અને સમાચારો પર કરીશું નજર બ્રેક બાદ.
એક છે શરીર, હજાર છે હાથ. ખભે ખભા મિલાવી આપે છે સાથ. બિઝનેસમાં છે બુદ્ધિશાળી, શક્તિની વાત આવે તો છે મહાકાળી. સફળ મહિલાઓના દિલની વાત. રાજરાણી દર રવિવારે બપોરે 31 કલાકે અને દર સોમવારે સવારે 10:30 કલાકે ઇન એસોસિએશન વિથ વેલકમ બેક. અમદાવાદના ગોમતીપુર વિસ્તાર પાસે એસટી બસને અકસ્માત સર્જાયો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. એસટી બસ બીઆરટીએસની રેલિંગ સાથે અથડાઈ, જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ચોટીલા રાજકોટ હાઈવે પર આવેલ વામણબોર પાસે દૂધ ભરેલું ટેન્કર પલટી ખાઈ જતા બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા, જેના કારણે રસ્તા પર દૂધની નદી વહેવા લાગી. ટેન્કરે પલટી ખાતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. કેટલાક લોકોએ તેનો લાભ લઈને દૂધની ચોરી પણ કરી. સુરેન્દ્રનગરમાં સાયલાના ધાંધલપુર નજીક પેટ્રોલ પંપ પર મોટી દુર્ઘટના થતા થતા ટળી ગઈ. પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા એક બાઇક ચાલક આવ્યો અને અચાનક જ બાઇકમાં આગ ભડકી ઉઠી, જે ક્ષણભારમાં પ્રસરી અને એક પંપ સુધી પહોંચતા અફરાતફરી મચી ગઈ. પેટ્રોલ પંપ પરનો એક પંપ સળગવા લાગતા પેટ્રોલ પંપના હાજર કર્મચારીઓ તથા અન્ય લોકોમાં ગભરાટ ફેલાયો. જોકે પેટ્રોલ પંપના કર્મચારીએ સમય સૂચકતા વાપરી અને આગ પર કાબુ મેળવ્યો. જે બાઇકમાં આગ લાગી હતી તે બાઇકને દૂર લઈ જવાઈ અને પાણીનો મારો કરીને આગ બુઝાવી દેવામાં આવી. ગુરૂવારથી ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે, જોકે ખરીદી પહેલા ખેડૂતોની અવદશાના સમાચાર સામે આવ્યા છે, જેમાં ખેડૂત પૈસાની જરૂરિયાતને લીધે ઉપજ વેચી રહ્યો છે. હાલ તો ખેડૂતોને દિવાળી પૂર્વે હતા તેના કરતાં પણ ઓછા ભાવ અત્યારે મળી રહ્યા છે. ખેત પેદાશોના ભાવમાં 50-200 કડાકો જોવા મળ્યો છે, તેમ છતાં ખેડૂત ઓછા ભાવે પણ ખેત પેદાશ વેચવા મજબૂર બન્યો છે. મગફળી અને કપાસની મબલક આવક થઈ હતી, જોકે મગફળી અને કપાસ બંનેના ભાવ તૂટ્યા હતા. લાભ પાચમથી ભાવ તૂટતા ખેડૂતો હેરાન પરેશાન હોવાની વાત સામે આવી હતી. વધુ એક ખેડૂતે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. વાત છે જસદણના ગીતાનગરની, જ્યાં ખેડૂત શિવરાજ માંજરિયાએ ગળે ફાંસો ખાઈને મોતને વ્હાલું કર્યું. ખેડૂત શિવરાજે પાક બચાવવા માટે ખેતરમાં કૂવો ગાળ્યો હતો, પરંતુ કૂવામાં પાણી ન આવતા પાક નિષ્ફળ ગયો, જેના કારણે તેમણે આપઘાત કર્યો. જલારામ જયંતિ નિમિત્તે વીરપુરમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું. ઘરે ઘરે આ દિવસે જલારામ બાપાનું જીવનચરિત્ર દર્શાવતી રંગોળીઓ દોરવામાં આવી, આસોપાલવના તોરણો બાંધવામાં આવ્યા અને ઘર તથા દુકાનને રોશની કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના ખેડૂતો મોટા પ્રમાણમાં મગફળી લઈને પહોંચી રહ્યા છે, જોકે ટેકાના ભાવે મગફળીની ખરીદી ન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા ટેકાના ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. અમરેલીમાં વધુ એક સિંહનો વીડિયો વાયરલ થયો છે, જેમાં સિંહનો લટાર મારતો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો રાજુલારા રામપરા વિસ્તારનો હોવાનું અનુમાન છે. ગુજરાતમાં 10 વર્ષથી વધુ વયની સરેરાશ 10.7% વ્યક્તિ પ્રી ડાયાબિટીક હોવાનું ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ ઇન્ડિયા વિના સર્વેમાં સામે આવ્યું છે. આ સર્વે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારના 11.5% અને શહેરી વિસ્તારના 9.3% વ્યક્તિ પ્રી ડાયાબિટીક છે. આજે વર્લ્ડ ડાયાબિટીસ ડે છે, ત્યારે એક અહેવાલમાં ચોંકાવનારું તારણ સામે આવ્યું છે. આ સર્વેમાં એ પણ સામે આવ્યું છે કે પ્રી ડાયાબિટીક હોવાનું સૌથી વધુ પ્રમાણ 25-34 વયજૂથમાં જોવા મળે છે. ફરી એક વખત ઝી 24 કલાકના અહેવાલની અસર થઈ છે. બનાસકાંઠામાં આ વર્ષે નહિવત વરસાદથી નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું ન હતું, જેને લઈને ઝી મીડિયા અહેવાલ પ્રકાશિત કરતા નર્મદા વિભાગ દ્વારા બનાસકાંઠાની જીવાદોરી સમાન નર્મદા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. પાણી આવવાથી ખેડૂતોનો પાક બગડતો અટકી ગયો, જેથી ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. પાણી આવવાથી વાવેતર બમણું થવાની આશા ખેડૂતોએ વ્યક્ત કરી. કેનાલમાં પાણી આવતા ખેડૂતોએ ઝીચ મીડિયા અને સરકારનો આભાર માન્યો.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવા આવી પહોંચેલા સુશીલ મોદીએ અલ્પેશ ઠાકોર પર આકરા પ્રહાર કર્યા હતા. સુશીલ મોદીએ અલ્પેશ ઠાકોર અંગે વાત કરતા કહ્યું હતું કે અલ્પેશ ઠાકોરમાં હિંમત હોય તો તે બિહારમાં પગ મૂકીને બતાવે. આ મુદ્દે અલ્પેશ ઠાકોરે પલચવાર કર્યો અને કહ્યું હતું કે બિહાર પણ જઈશ અને દરિશ પણ નહીં. અલ્પેશે કહ્યું કે ભાજપના નેતાઓ એકતા તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. બિહારના ઉપમુખ્યપ્રધાન સુશીલકુમાર મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી ત્યારે સુશીલકુમાર મોદી અને ગુજરાતના ઉર્જામંત્રી સૌરભ પટેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લિફ્ટમાં ફસાઈ ગયા હતા. લિફ્ટ ઓવરલોડ થઈ જતા 2 મિનિટ માટે વચ્ચે જ રોકાઈ હતી, જેના કારણે તેઓ લિફ્ટમાં જ ફસાઈ ગયા હતા. જિલ્લા વિકાસ અધિકારી સહિતના લોકો પણ લિફ્ટમાં ફસાયા હતા. લિફ્ટ ઓવરલોડ થતા સ્ટેચ્યુ ઓફ યુનિટીની વ્યૂ ગેલેરી સુધી જતી લિફ્ટ વચ્ચે જ રોકાઈ હતી. અમદાવાદનું નામ કર્ણાવતી થવું જોઈએ કે કેમ, આ મામલે હવે રાજકારણ ગરમાયું છે. ગાંધીનગર કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ મામલે મોદી સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે 1998 વર્ષમાં કેશુભાઈ પટેલ દ્વારા કર્ણાવતી નામનો ઠરાવ કરાયો હતો. દિલ્હીમાં ભાજપની સરકાર હોવા છતાં 2014માં ફરી ભાજપની સરકાર આવી છતાં ત્યારે કેમ અમદાવાદનું નામ કર્ણાવતી ન કર્યું? હવે ચૂંટણી જાણે ભાજપ સરકાર પર શાબ્દિક પ્રહાર કરતા તેમણે જણાવ્યું કે જો સરકાર પ્રામાણિક હોત તો અત્યારે નહીં પણ 2014માં જ કર્ણાવતી નામ કરી નાખ્યું હોત. ગાંધીનગર સેક્ટર 7 ખાતે ભારત માતા મંદિરમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ હાજરી આપી હતી. તેમણે કાર્યક્રમ દરમિયાન એક બાજુ રામ મંદિર મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી. તો બીજી બાજુ સરદાર પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રતિમા અને સરદાર અને પાટીદાર ફ્રેક્ચર મુદ્દે પણ પ્રતિક્રિયા આપી, જેમાં તોગડિયાએ જણાવ્યું કે સરદારના પૂતળા બનાવવાથી સરદાર નથી થવાતું, પાટીદારો અને ખેડૂતો પર ગોળી ચલાવનાર ક્યારેય સરદાર ન હોઈ શકે. મિલકત વેરો ન ભરનાર સામે રાજકોટ મહાનગરપાલિકાએ લાલ આંખ કરી છે, જેમાં શહેરના વિવિધ વોર્ડમાં સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી. ગોંડલ રોડ પર આવેલા જીમી ટાવરમાં મિલકત વેરો ન ભરનાર કેટલીક ઓફિસોને સીલ કરવામાં આવી. છેલ્લા થોડા સમયથી દૂધમાં થતી ભેળસેળને લઈને હંગામો મચ્યો છે. 65% જેટલા દૂધમાં ભેળસેળ થઈ હોવાનું સામે આવ્યું છે, પરંતુ FSSAI અધિકારીઓ કંઈક અલગ જ કહી રહ્યા છે. FSSAIના અધિકારીઓના જણાવ્યા અનુસાર બજારમાં જે દૂધ મળે છે તે સેફ છે અને હેલ્ધી છે. 1100 જેટલા નાના મોટા શહેરોમાંથી દુકાનોમાં મળતા દૂધના નમૂનાઓ લઈને તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં 6432માંથી 638 નમૂનાઓ અનસેફ હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જોકે તેમાં જાણી જોઈને ભેળસેળ નહોતી કરવામાં આવી. 6432માંથી 12 નમૂનાઓ એવા હતા જેમાં જાણી જોઈને ભેળસેળ કરવામાં આવી હતી. 65% દૂધ અનસેફ હોવાનો જે રિપોર્ટ આવ્યો છે તેના પર અધિકારીનું કહેવું છે કે અમે આ રિપોર્ટને નથી માનતા. તેમણે કહ્યું કે જે રિપોર્ટ આવ્યો છે તેનું ખોટી રીતે અર્થઘટન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર સહિત જુદા જુદા જિલ્લાઓમાંથી જુદી જુદી દુકાનોમાંથી દૂધના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. સુરત અને ઉધના રેલવે સ્ટેશન વચ્ચે રેલવે ઓવરહેડ લાઇનનો વાયર તૂટતા અનેક ટ્રેનો મોડી પડી હતી. સયાજીનગરી અને રણકપુર એક્સપ્રેસ 1 કલાક મોડી પડી હતી, તો મુંબઈથી સુરત આવતી રાજધાની ટ્રેન પણ 20 મિનિટ મોડી ચાલી હતી. છોટે વીરપુર તરીકે સૌરાષ્ટ્રમાં જાણીતા મોરબી શહેરનું નામ જલારામ જયંતીને દિવસે વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા બુકમાં નોંધાયું. અયોધ્યાપુરી મેઇન રોડ પર આવેલ જલારામ બાપાના મંદિરે દર વર્ષની માફક આ વર્ષે પણ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ વર્ષે 219મી જન્મજયંતી નિમિત્તે સૌથી મોટો 8 ફૂટનો બાજરાનો રોટલો બનાવવામાં આવ્યો. જલારામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઘનશ્યામ પુજારા અને તેમની ટીમ દ્વારા વિશ્વનો સૌથી મોટો રોટલો બનાવાયો. આ રોટલો બનાવવા માટે 2 લોખંડની પ્લેટ બનાવવામાં આવી હતી, તો 50 કિલો બાજરીનો લોટ, 2.5 કિલો મીઠું, 3 કિલો શુદ્ધ ઘી, 60 લીટર પાણી અને 3 કિલો ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવામાં આવ્યો. આ રોટલો જલારામ બાપાના ચરણોમાં પ્રસાદી રૂપે ધરીને 5000 લોકોને પ્રસાદી રૂપે આપવામાં આવ્યો. જલારામ જયંતીને લઈને અમદાવાદમાં પાલડીમાં આવેલા જલારામ મંદિરે પણ સવારથી જ ભક્તો ઉમટી રહ્યા છે. આ તરફ મંદિરમાં પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. જલારામ બાપાને ગુલાબી પાઘડી અને વાઘા પહેરાવવામાં આવ્યા છે. ત્યારે આણંદ જલારામ મંદિર ખાતે વહેલી સવારના 7 વાગ્યાની આરતીથી શરૂ કરી રાત્રિના વિશુભ ભોજન સુધી સમગ્ર દિવસ કાર્યક્રમોનું આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું છે.
તો ભાવનગરમાં આનંદનગર વિસ્તારમાં આવેલા જલારામ બાપારા મંદિરે ધામધૂમથી ઉજવણી કરાઈ. બાપાની જન્મજયંતિની સાથે સાથે મંદિરને 25 વર્ષ પૂર્ણ થયા. જલારામ બાપાને 219મી જન્મજયંતિ નિમિત્તે 219 પ્રકારના ભોગ ચડાવવામાં આવ્યા. તો આ બાજુ સુરતમાં પણ જલારામ જયંતિની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની યાત્રા કાઢવામાં આવી છે. વરાછા લંબે હનુમાન રોડથી અડાજણ સુધી લોહાણા સમાજ દ્વારા યાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. વડોદરામાં 219મી જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. કારેલી બાગ જલારામ મંદિર ખાતે ઉજવણી કરાઈ રહી છે. જયંતિ નિમિત્તે અન્નકૂટ મહાઆરતી પાદુકા પૂજનનું આયોજન કરાયું. સાથે જ શહેરમાં ભવ્ય શોભાયાત્રા પણ નીકળી, તો સાંજે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું. પાટણમાં લોહાણા સમાજ દ્વારા જલારામ બાપાની ધામધૂમપૂર્વક જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આનંદ સરોવર નજીક આવેલ જલારામ મંદિર ખાતે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મંદિર પરિસર ખાતે ઉમટ્યા હતા. આ સાથે જ બુલેટિનની સમાપ્તિ. રજા લઈશ. નમસ્કાર.